મસ્ત મજાની ચોરી ચાલુ થઈ ગઈ ફરતી ને આપણે નીકળી ગયા છે બેટી બેટી અહીંયા ભાઈ ઉભા હે ભરીને કીધું આજ તો ભરેલી ખાલી કરવા જવાનું સાહેબ ને આવતી હતી નીંદર થઈ કાંઈ વાંધો નહીં તું ત્યાં ઉભો હું આવું બુટ ભવાની માં આપણે બેટી પાર કરીને બુટ ભવાની પોગી ગયા પ્રકાશભાઈ ને કીધું તમે ખાલી કરવા જાઓ તો પ્રકાશભાઈ ના પડતા જોઈ લ્યો મોઢું થઈ ગયું ને પછી તો શું એને એમ કીધું કાંઈ વાંધો નહીં તારે તમ તારે ઉવા જવું હોય તો વહી જા ને આપણે ગાડી લઈને નીકળી ગયા આપણે જવાનું ઓમ કાંઠે ખાલી કરવા કીધું કાંઈ વાંધો નહીં ગિયર મારીને આપણે તો નીકળી ગયા અને પછી તો શું કુવાડવા પોગી ગયા કુવાડવા થઈને આપણે બાંધા પર ચોકડીએ જવાનું પણ ખની જતું એટલે હરવે જાવ પછી ઉભા જ ન રહ્યા પછી હું હરવે થઈને બેડી ચોકડી વાળા રસ્તે પોગી ગયા બેડી ચોકડી હમણાં હાલ પોગી જાવ બેડી ચોકડી ટપીને રાખવાનું કીધું કે કાંઈ વાંધો નહીં બેડી ચોકડી ટપીને રાખવું એમાં હું કાંઠે જવા દે પછી તો શું આપણે ઓમ કાંઠે પોગી ગયા કે કાંટો બાટો કરાવીને સામેની સાઈડ ખાલી કરવા જવાનું કે કાંઈ વાંધો ના હાલો કાંટો બાટો કરાવીને કાંટે બાટે ચડાવીને કાંટો બાટો કરી પછી તો હું કાંટો બાટો કરાવીને કીધું હાલો રોડ ટપાડી બુપાડીને કીધું હાલો આગળ વધવી ત્યાં તો ટ્રાફિક કે મારું કામ કીધું કાંઈ વાંધો નહીં હરવે કરીને આપણે સામેની સાઈડ લઈ લીધી તો કીધું આમાં તો હાકી જ લેવાની થાય ત્યાં તો એ ભાઈને ફોન કર્યો કીધું હાલો ભાઈ સામેની સાઈડ આવી ગયા તો કે આગળથી વરવાનું મેં કાંઈ વાંધો નહીં આગળથી વળી જાય પછી હું ખાલી બાલી કરી નાખી ઉપર હતા તાર અને પછી તો હું હરવે કરીને ખાલી કરી નાખી કીધું ખાલી બાલી કરીને હાલો હવે સાયન્સ ચીકા કરી નાખી સાયન્સ ચીકા કરીને આપણે તો નીકળી ગયા રનિંગ પાછા રોડ પછી તો એમ થયું હાલો શેઠ ને એકાદી રીંગ તો કરવી પણ શેઠ હતા આરામમાં કઈ ખબર પડી નહીં ક્યાં ફરવા જવાનું શું કાંઈ પછી તો કાંઈ સમજણ પડી નહીં કીધું ફટાફટ બેડી ચોકડીએ થી આપણને મગજમાં આવ્યો કે એક વ્હીલ પ્લેટ નવી લેવાની છે તો એ બાજુ જવા દે ગ્રીન લાઈન ચોકડીએ પછી તો હું ગ્રીન લાઈન ચોકડી બાજુ વારી લીધી ગ્રીન લાઈન ચોકડી બાજુ જતા ત્યાં રસ્તામાં આવી ગયો પંપ તો કીધું હાલો થોડું ઘણું ડીઝલ તો નાખતા જાય અડધી ટાંકી હતી કીધું હાલો ફૂલ કરાતા જાય પછી તો હું પંપે ભોગી ગયા ટાંકીને ઢાંગણો ખોલ નાખ્યું ઓલા ભાઈ ને ઘડીક તો બોલાય હતી ભાઈ ઘડીક આયા નહીં પછી તો ભાઈ આયા ને કીધું ફૂલ કરો તે ભાઈ ફૂલ કરવાનું ચાલુ કરી નાખ્યું નોઝલ ચાલુ કરીને પછી મને પૂછ્યું મને કે કોની ગાડી મેં હામદભાઈ ની પછી તો હું ફૂલ બુલ થઈ ગયું ફૂલ કાંકી થઈને આપણે નીકળી ગયા ગ્રીન લાઈન ચોકડી બાજુ પછી તો રમા સટી ટર્ન મારીને કીધું ગ્રીન લાઈન ચોકડી હટાહટી જવા દે પછી તો હું આપણે ગ્રીન લાઈન ચોકડીએ પોગી અને જેવા ગ્રીન લાઈન ચોકડીએ પોગ્યા ત્યાં કીધું ભૂલાઈ ન જાય વ્હીલ પ્લેટ લેવાની નવી વ્હીલ પ્લેટ કીધું લઈને હાલો ભાગવા માંડી પછી તો હું રામભાઈ ને ગયા કીધું એક નવી વ્હીલ પ્લેટ આપો તે રામભાઈ છોકરો કે શેઠ ભેગી વાત કરવા માંગી શેઠ ઉતાર્યા તમારે વ્હીલ પ્લેટ દેવી ભલે ન દેવી તો કાંઈ નહીં પછી તો હું આપણે હાથનમાં વ્હીલ પ્લેટ લઈને પોગી મને રોદા બોદા ખાઈને આપણે પોગી ગયા કુવાડવા કીધું હાલો આપણો થોડોક સીન લઈ લેવી કે સીન આપણો આવ્યો જ નથી આખા વિડીયોમાં પછી તો હું આપણો સીન લઈ લીધો ને આગળ એક ડમ્પર જતો તો મેં કીધું હાલ નગર ધક્કો મારવો જોઈએ અને પછી તો જો કે ધક્કો તો ન મારવો પડ્યો એની રીતે હાઈલો જતો તો મેં કીધું ડમ્પર વાળા હરવા હાલે નહીં બહુ કયા હરવો હાઈલો જાય પછી તો હું આપણે આપણી વ્હીલ પ્લેટ ઉતારી જ્યાં પંચર વાળો હતો ને મેં કીધું હાલો એની વાત જોઈ પંચર વાળો આવે ને ત્યાં સુધી કીધું આ ટાયર બે ફિટ કરવાના પછી પેરવીર કમ્પ્લીટ કરવાનું પંચર વાળો આવ્યો જ નહીં મેં કીધું આની કેટલીક રાહ જોઈને આપણે ટાયર ખોલેલું હતું રાહ તો જોવી પડે